અને મારી મેલડી તો એમ કે એ કાળા માથાના માનવી જગતની માલપા તને જગત કોઈની બાવડું કોઈ નો થોફેન બાપ હે તેથી તારા કુળમાં કદાચ હું મેલડી પૂજાતી હોય કે ન પૂજાતી હોય, બેઠી હોય કે ન બેઠી હોય, પણ કોઈ ગામના ઝાપાના ખીલમાં હું બેઠી હોય, કોઈ ગામના ચોકમાં બેઠી હોય, મારા નાના એવા ધોડીના ધડબલે આવી અને આંખમાંથી ત્રણેક આહુડા પાડ અને જો તને કમોતે મરવા દઉં તો જગતમાં હું મેલડી ન હોય બાપ.